હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે અભ્યાસ કરશું સિમ્પલ એક ક્વેશ્ચન છે લેન્સ વડે થતા વક્રીભવન માટે લેન્સ મેકરનું સૂત્ર. બરોબર, લેન્સ મેકરનું સૂત્ર આપણે મેળવવાનું છે. લાસ્ટ લેક્ચરમાં આપણે ગોળીય વક્ર સપાટીવાળું સમીકરણ કંઈક ભણ્યા હતા. બરોબર, તેની ઉપરથી થોડું ઘણું આવશે. બરોબર છે. અહીંયા આકૃતિની અંદર તમે જોઈ શકો છો કે મેં બે લેન્સ દર્શાવ્યા છે, પરંતુ આ ભાગ મેં એટલે કટ આઉટ કર્યો છે. એને આપણે અવગણવાનો છે. બે લેન્સ જ્યારે ભેગા થશે, એકબીજા ઉપર સંપાત થશે અને જેટલો ભાગ રચશે એના કારણે આખી આ ઘટના બને છે. અંદર શું થાય છે કે એક લેન્સની ત્રિજ્યા આપણે એમ કે વક્રતા ત્રિજ્યા r1 છે અને બીજા લેન્સની વક્રતા ત્રિજ્યા r2 છે. બરોબર, તો એની ઉપર આપણે એમ કહીએ કે એક જગ્યાએ કોઈ વસ્તુ મૂકતા હું અહીંયા કોઈ વસ્તુ મૂકું તો આનું પ્રતિબિંબ કોઈક આ જગ્યાએ રચાતું હશે તેવું આપણને જોવા મળે છે. પણ આ આખી ઘટના દરમિયાન શું શું બને છે તે આ પ્રશ્નની અંદર આપણે સમજવાનું છે. તો સૌપ્રથમ જોઈએ કે હું કોઈ વસ્તુ છે એ અહીંયા મૂકું છું. O બિંદુએ જ્યારે વસ્તુ મૂકું છું તો આની પર્ટિક્યુલર આ ફિક્સ આકૃતિ છે. આ પ્રમાણે તમારે પરીક્ષાની અંદર આકૃતિ દોરવાની છે. પણ સમજવા માટે હું તમને દર્શાવું કે આ પેલો લેન્સ, આપણે પેલો લેન્સ લેન્સ 1 કે જેનું આપણે એમ કહીએ કે વક્રતા કેન્દ્ર C1 છે અને એની વક્રતા ત્રિજ્યા R1 આપણે લઈએ. બરોબર, અહીંયા માધ્યમને હું આને N1 કહીશ ને આ માધ્યમ હું N2 કહીશ. હવે કોઈ વસ્તુ હું અહીંયા મૂકું છું, આપણે O વસ્તુ દર્શાવી છે તે O વસ્તુ હું અહીંયા મૂકું છું. તો આ વસ્તુમાંથી પ્રકાશ અહીંયા આપાત થશે. આપાત થઈને તેનું વક્રીભવન પામશે અને કોઈ આ બિંદુએ કે I પ્રાઇમ બિંદુએ પ્રતિબિંબ રચે છે. આ પ્રતિબિંબ અંતરને હું V પ્રાઇમ કહું, અહીંયાથી આ વસ્તુ અંતરને હું U આપણે દર્શાવીએ, U વડે દર્શાવીએ. બરોબર, તો I પ્રાઇમ એ પ્રતિબિંબ રચાશે. તો એનો આપાત કોણને આપણે મેળવવું હોય તો અહીંયા આપાત કોણ I1 અને અહીંયા વક્રીભૂત કોણ R1 આપણને પ્રાપ્ત થાય. આકૃતિ પર પરફેક્ટ નથી, પરંતુ તમને સમજવા માટે યોગ્ય છે કે આ પ્રમાણે કઈ ઘટના આખી બને છે કે અહીંયાથી વસ્તુ છે તેનું પ્રતિબિંબ ક્યાં રચાશે? I પ્રાઇમે રચાશે. આ પ્રથમ ઘટના થઈ. આપણે આને સપાટી 1 એવું નામ આપશું કે સપાટી 1 માટે આપણે સપાટી 1 માટે સમીકરણ વાપરીએ તો શું થશે? આ સાઈડ ઋણ અને આ સાઈડ બધું ધન, એ આપણને ખ્યાલ છે. તો તેની ઉપરથી લખી શકીએ કે -n1 અપોન આ સાઈડ વસ્તુ અંતર છે u પ્લસ n2 અપોન પ્રતિબિંબ ક્યાં રચવાનું? V પ્રાઇમ, એટલે V પ્રાઇમ ઇઝ ઇક્વલ ટુ n2 n1. ત્રિજ્યા કઈ છે? r1. આપણે r1 દર્શાવી તો ત્રિજ્યા r1. સમીકરણ નંબર 1. આ પ્રથમ સપાટીની વાત અહીંયા પૂર્ણ થાય છે. હવે જે ઘટના બને છે તે સમજવી ખૂબ જ જરૂરી છે. જોઈએ, આ તમારે I1 યાદ, I પ્રાઇમ યાદ રાખવાનું છે. બરોબર, C1 ને C2 થોડી વાર ભૂલી જાઓ, I પ્રાઇમ તમારે યાદ રાખવાનું છે. તો જોઈએ હવે શું થાય છે કે જ્યારે આપણું પ્રતિબિંબ અહીંયા રચાણું, બરોબર, આ સપાટીથી અહીંયા પ્રતિબિંબ રચાણવા જે આપણે પ્રતિબિંબ કહીએ છીએ તે I પ્રાઇમ. બરોબર, તો I પ્રાઇમ છે એ હવે આપણી માટે આભાસી વસ્તુ થઈ જશે. શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? આભાસી વસ્તુ. અને આ બીજો લેન્સ છે તે તેની બીજી સપાટી થશે, એટલે કે આ પ્રમાણેની સપાટી થશે. આપણું આ જે I પ્રાઇમ છે આપણું શું થઈ જશે? વસ્તુ અંતર થઈ જશે. વસ્તુ અંતર કેટલું થશે? V પ્રાઇમ જેટલું વસ્તુ અંતર. હવે આ આભાસી વસ્તુ બની ગઈ આપણી માટે. આ ગોળાકાર વક્ર સપાટી, પાછી એ જ ઘટના, પ્રકાશનું કિરણ આપાત થાય ત્યાંથી તેનું હવે આની અંદર શું થશે? એક્ચ્યુઅલી ની અંદર આની અંદર એનું પરાવર્તન થશે. બરોબર, કેમ કે આ મુખ્ય વસ્તુ તો છે જ નહીં. બરોબર, અહીંયાથી પરાવર્તન પામીને અહીંયા કંઈક આપાત થશે, એટલે કે અહીંયા પ્રતિબિંબ રચાશે. તો પ્રતિબિંબ રચાશે એ આપણે કહીશું V જેટલું. કેટલું પ્રતિબિંબ રચાશે? V જેટલું. અને વાત કરીએ તો આનું વક્રતા કેન્દ્ર C2 અને આ લેન્સ માટે વાત કરીએ તો એની વક્રતા ત્રિજ્યા R2 લઈએ. બરોબર, તો આપણી આ સપાટી 2 થશે. શું થશે? આ સપાટી બીજી, આ પહેલી સપાટી અને આપણી બીજી સપાટી. બરોબર, તો બે સપાટીને આધારે એક એક સમીકરણ આપણને મળે. તો બીજી સપાટીમાં શું થાય છે કે જે આપણું પ્રતિબિંબ હતું તે હવે આભાસી વસ્તુ થઈ ગઈ છે. આભાસી વસ્તુના કારણે એક નવું પ્રતિબિંબ રચાય છે, જે હશે એ કયું હશે? I જેટલું. હવે આની માટે વાત કરતા હોઈએ તો આપણે આપાત કોણને વક્રીભૂત કોણ બે આપણે આવી રીતના મેળવી શકીએ. બરોબર છે, એ ખૂબ જ સરળ છે. તો સપાટી 2 માટે આપણે શું લખી શકીએ? તો લખી શકીએ સપાટી 2 માટે આની ઉપરથી લખવું હોય તો આપણું આ માધ્યમ હવે આ n1 અને આ માધ્યમ આપણું n2 થઈ જશે. બરોબર છે, માધ્યમ
સોરી આ n1 અને આપણું આ n2 માધ્યમ છે બરાબર. તો હવે આની માટે લખવું હોય તો શું લખીએ કે આ એક તો આપાત કિરણની વિરુદ્ધ દિશામાં પ્રકાશ આપાત થશે, આભાસી જે આપણી વસ્તુ છે તેમાંથી આપાત કિરણની વિરુદ્ધ દિશામાં, એટલે -n2/v' પ્લસ n1/v. કેમ n1/v લીધું? કારણ કે જે આપણું પ્રતિબિંબ રચાય છે એ ક્યાં રચાય છે? આપાત કિરણની દિશામાં, એટલે n1/v = n2 - n1 upon વક્રતા ત્રિજ્યા ડાબી તરફ હોય, આ કેન્દ્રથી ક્યાં આવશે? ડાબી તરફ આવશે. આ કેન્દ્રથી ડાબી તરફ, આ કેન્દ્રથી જમણી તરફ, બરોબર. કેન્દ્રથી ડાબી તરફ આવે એટલે કેવી લેવાની? ઋણ, એટલે કે -r2. સમીકરણ નંબર 2. આ બે સમીકરણ સમજવા ખૂબ જ જરૂરી હતા. હવે શું કરશું? ખૂબ જ સિમ્પલ છે કે સમીકરણ 1 અને 2 નો સરવાળો કરતા. સમીકરણ 1 અને 2 નો સરવાળો કરો તમને શું મળે? તો જોઈએ કે સમીકરણ 1 n1/u પ્લસ n2/v is equal to n2 - n1/r1 પ્લસ શું છે સૂત્ર? -n2/v પ્લસ n1/v is equal to n2 - n1/r2. પણ કેવા છે અહીંયા? માઈનસ. સરવાળો કરવાનો છે તો જુઓ, એક આ જશે, એક આ કેન્સલ થઈ જશે, n2/v માઈનસ n2/v બે કેન્સલ થઈ જશે. વધશે શું આપણી પાસે? -n1/u પ્લસ n1/v is equal to n2 - n1. જો સામાન્ય કાઢી લો, n2 - n1 બે માં છે કોમન કાઢી લો તો શું વધે? કે 1/r1 પ્લસ પણ માઈનસ છે એટલે -1/r2. તો આપણે કંઈક આવું પદ પ્રાપ્ત થશે બરોબર. આગળ વધીએ તો આની અંદરથી n1 પણ સામાન્ય નીકળે તો આપણે લખી શકીએ કે -n1 કૌંસની અંદર n1 સામાન્ય નીકળે તો -1/u પ્લસ 1/v is equal to n2 - n1 કૌંસમાં 1/r1 - 1/r2 બરોબર. આવું કંઈક આપણને મળશે. આ n1 છે આને છેદમાં જાય, ગુણાકારમાં છે તો અહીંયા જશે તો ભાગાકાર, તો -1/u પ્લસ 1/v is equal to n2 - n1/n1 કૌંસમાં 1/r1 - 1/r2 બરોબર છે. પરંતુ -1/u પ્લસ 1/v કેનું સૂત્ર છે વિદ્યાર્થી મિત્રો? ખૂબ જ સરળ છે, યાદ હોવું જોઈએ. લેન્સ માટેનું સૂત્ર છે. કેનું સૂત્ર છે? લેન્સનું સમીકરણ. તો 1/v - 1/u is equal to 1/f. તો આપણે લખી શકીએ 1/f is equal to n2 - n1/n1 કૌંસમાં 1/r1 - 1/r2. જો આમ હજી સાદું રૂપ આપીએ, અહીંયા કારણ દર્શાવવું જરૂરી છે તો કારણ દર્શાવી દઈએ કે 1/v - 1/u is equal to 1/f. 1/f is equal to n2/n1 minus 1/r1 minus 1/r2. તો આપણે લખી શકીએ કે 1/f is equal to n2/n1 n21 minus 1 કૌંસમાં 1/r1 minus 1/r2. જે આપણું શેનું સૂત્ર છે? લેન્સ મેકર્સનું સમીકરણ છે. શેનું સૂત્ર છે? લેન્સ મેકર્સનું સમીકરણ. આપેલ સમી લેન્સ મેકર્સનું સૂત્ર છે. ખૂબ જ સરળ છે વિદ્યાર્થી મિત્રો. આ બહુ જ સહેલો ટોપિક છે. આનો ઉપયોગ આપણે એક્ઝામ્પલ ની અંદર સારો એવો કરવાના છીએ, એટલે ખાસ યાદ રાખવું જરૂરી છે. યાદ રાખવાની ટ્રીક પણ સહેલી છે. તમારે બે લેન્સ દર્શાવવાના છે, સપાટી 1 સપાટી 2 દર્શાવવાની છે. અહીંયાથી આપણે ખાલી એટલું જ યાદ રાખવાનું પ્રતિબિંબ ક્યાં રચાય. આપાત કિરણ વક્રીભવન પામને I પ્રાઇમમાં, આભાસી વસ્તુનું પાછું પ્રતિબિંબ આપણને I મળે. સપાટી 1 સપાટી 2 સપાટી 1 માટે આ કંઈક, સપાટી 2 માટે આવું સૂત્ર, બંનેનો સરવાળો કરીને સાદુરૂપ આપો એટલે લેન્સ મેકરનું સૂત્ર ઈઝીલી આપણને મળી જાય. આપણે કોઈ માથાકૂટમાં પડવું પડે નહીં. બરોબર છે. હવે આપણે જોઈએ પાવર. પાવર એટલે શું? કે કેન્દ્ર લંબાઈના વ્યસ્તને પાવર કહે છે. પાવરની કંઈક આવી વ્યાખ્યા છે
કે કેન્દ્ર લંબાઈના વ્યસ્તને, કેન્દ્ર લંબાઈ એટલે કે f ના વ્યસ્તને શું કહે છે? પાવર કહે છે. અને બીજી વ્યાખ્યા કહીએ તો લેન્સ પર આપાત થતા પ્રકાશનું કેન્દ્રિત કે વિકેન્દ્રિત કરવાની ક્ષમતાને, બીજી વ્યાખ્યા કેવી છે કે લેન્સ પર આપાત થતા પ્રકાશને કેન્દ્રિત અથવા તો વિકેન્દ્રિત કરવાની ક્ષમતાને લેન્સનો પાવર કહે છે. તો વ્યાખ્યા ઉપરથી આપણે લખી શકીએ કે P = 1/f શું થશે? P = 1/f. બરોબર. એકમની વાત કરીએ તો એકમ છે ડાયોપ્ટર. શું એકમ છે? પાવરનો ડાયોપ્ટર. યાદ રાખવાનું છે. બરોબર. પાવરનો એકમ છે ડાયોપ્ટર. ખૂબ જ સરળ છે. પછી આપણે લેન્સ માટેની વાત કરીએ તો બહિર્ગોળ જે લેન્સ હોય, બહિર્ગોળ લેન્સ માટે પાવરનું મૂલ્ય કેવું હોય છે? ધન હોય છે. બહિર્ગોળ લેન્સ માટે પાવર કેવો હોય છે? ધન. જ્યારે અંતર્ગોળ લેન્સ માટે પાવર કેવો હોય છે? ઋણ હોય છે. કેવો હોય છે? અંતર્ગોળ લેન્સ માટે પાવર ઋણ હોય છે. એટલે ખૂબ જ સરળ ટોપિક છે વિદ્યાર્થી મિત્રો. શાંતિથી તમે એક વખત રાઈટ કરશો, લખશો અને વાંચશો ટેક્સ્ટ બુકમાંથી થિયરી થોડી ઘણી, તો તમને જલ્દી સમજાઈ જશે. નેક્સ્ટ લેક્ચરમાં આગળના ટોપિક સાથે મળીએ. ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.